હેલો ફ્રેન્ડ્સ, દિવાળીમાં આપણે બધા ઘરે ઘરે ધનતેરસથી દીવા મૂકતા જ હોઈએ છીએ. પણ દીવા મૂકવામાં હર વખતે દિવેટો અથવા તો વાટ બનાવવી, તેને કોડિયામાં મૂકવી, તેમાં દિવેલ પૂરવું, ઘણી વખત તે દિવેલ અથવા તો ઘી પૂરતા પૂરતા આજુબાજુ ઢોળાય, ગંદકી થાય, ઘણા બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે. તો આજે બધા પ્રોબ્લેમથી છુટકારો મળે એવી એક સરસ મજાની હું ટ્રીક લઈને આવી છું. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ. અહીં મેં રૂ લીધેલું છે. ઘણા લોકોને વાટ બનાવતા નથી આવડતી હોતી, એટલે પહેલાં હું તમને ખાલી વાટ કેમ બનાવી તે બતાવી દઉં. જે લોકોને આવડે છે એના માટે નથી, પણ જે લોકોને નથી આવડતી એના માટે. તો આવી રીતના રૂનું એક નાનકડું રાઉન્ડ જેવું કરી વચ્ચે રૂ મૂકી અને સાઈડમાંથી ભેગું કરીને ઉપર આવી રીતના કરીશું એટલે સરળતાથી વાટ વળી જશે. અને નીચેની બાજુથી આપણે સહેજ આમ પોળી કરી લઈશું, જેથી દીવામાં સરસ ઊભી રહે, પડી ન જાય. હું તમને હજી એક બનાવીને બતાવું. આપણે પાણી લઈ લઈશું. આવી રીતના રૂને પહેલાં ફેલાવી દેવાનું, ચપટું કરી દેવાનું થોડુંક, અને વચ્ચે થોડુંક રૂ મૂકી દેવાનું ગોળ વાળીને, અને સાઈડમાંથી આવી રીતના કવર કરી લેવાનું. અને આ જે ઉપર રૂ વધ્યું હોય તેને પાણીવાળો હાથ કરીને આમ ગોળ ફેરવી લેવાનું, એટલે સરળતાથી વાટ બની જશે. તમે આવી રીતના ગોળ પણ રાખી શકો છો, પણ ગોળ વાટ આપણે ઘી કે દિવેલ પૂરીએ તો નમી જતી હોય છે, એટલે નીચેથી સહેજ આમ ફેલાવી દઈશું. તો આવી રીતના સિંગલ વાટ તો બનાવી શકાય. હવે જો લાંબી વાટ બનાવી હોય તે કેમ બનાવી તે પણ બતાવું, એકદમ સરળ રીતથી. આમ તો હાથેથી પણ વળી જતી હોય છે, પણ હાથેથી ઘણી વખત નાની મોટી અને જાડી પાતળી થતી હોય, પણ આમાં એક સરખી થશે. તો અહીં મેં અડધી અગરબત્તી લઈ લીધી છે, તેનો મેં થોડોક ભાગ કાઢી નાખ્યો છે. હવે રૂને આપણે આવી રીતના ફેલાવી દઈશું. તમારે જેટલી મોટી વાટ કરવી હોય એટલું રૂ આમ ફેલાવીને રાખવાનું, અને એમાં આવી રીતના અગરબત્તીની જે સળી છે તે મૂકીને ગોળ ગોળ ફેરવશો એટલે એકદમ સરળતાથી લાંબી વાટ બનીને તૈયાર થઈ જશે. અને આવી રીતના વાટ બનાવી એટલી સરળ છે ને કે તમે છોકરાઓને આપશો ને તો તે પણ તમને બનાવી દેશે. અને પછી આમ કાઢી લઈશું. તો આનાથી વાટ એકદમ સરસ કડક રહેશે. આપણે હાથેથી બનાવીએ એટલી કડક નથી બનતી, જ્યારે આમાં એકદમ સરસ કડક બને છે અને બધી એક સરખી બનશે. તો આવી રીતના તમે અખંડ દીવો રાખતા હોય, ભલે અત્યારે નથી રાખતા પણ નવરાત્રિમાં પણ ઘણા રાખતા હોય છે, તો આવી રીતના તમે સરળતાથી લાંબી વાટ પણ બનાવી શકો છો. અને હવે હું તમને પંચમુખી વાટ બનાવતા બતાવું. કે આપણે થોડુંક રૂ લઈ અને એક સાઈડથી આવી રીતના લાંબુ કરી લઈશું, અને વચ્ચે થોડુંક રાખીને બીજી બાજુ પણ આવી રીતના કરી લેવાનું લાંબુ. તો આવી રીતના આપણે 5 બનાવી લઈશું. ઘણા લોકો લક્ષ્મી પૂજનના દિવસે લક્ષ્મીજી આગળ પંચમુખી દીવો કરતા હોય છે, તો એના માટે આ ખૂબ જ ઉપયોગી થશે. તો આવી રીતના અહીં મેં 5 તૈયાર કરી લીધા છે. હવે પાંચેયનો એક એક છેડો છે તે આપણે ભેગો કરી લઈશું. આપણે નીચે રાખીને જ કરીશું એટલે સરળતાથી થઈ શકે. તો આવી રીતના તમે પંચમુખી વાટ પણ એકદમ સરળતાથી બનાવી શકો છો. પાંચેયને આમ ભેગા કરી અને ઉપરથી આવી રીતના બધાને મિક્સ કરીને ફેરવી દેવાનું ગોળ, એટલે સરસ પંચમુખી વાટ બનીને તૈયાર થઈ જશે. તો આવી રીતના ઘણી બધી વાટો બનાવીને તૈયાર રાખી હોય ને તો દિવાળીમાં દીવા મૂકવા ખૂબ જ સરળ થઈ જાય છે. હવે રેડીમેડ જે વાટો મળતી હોય ને એ સરસ કલરવાળી હોય છે, તો એ હું તમને બતાવી દઉં. અહીં મેં ભીની વાટકી લીધી છે, અંદર પાણી નથી, ખાલી ભીની જ હતી. તેમાં જરાક ચપટી અમથું આપણે કંકુ લઈ લઈશું અને આને મિક્સ કરી લઈએ. અને હવે વાટનો ઉપરનો ભાગ છે તેને આપણે આવી રીતના લાલ કલર કરી દઈશું. તો બજારમાં આવી રીતના કલરની વાટો ઘીવાળી ઘણી મોંઘી મળતી હોય છે, તો ઘરે આપણે સરળતાથી બનાવી શકીએ છીએ. અને દિવાળી પહેલાં તમે એક દિવસ આ કરીને રાખી દો, ફક્ત 15-20 મિનિટનું કામ છે, અથવા તો અડધી કલાકનું, તો આખો તહેવાર તમે શાંતિથી દીવા કરી શકશો. અને હવે યલો કરવા માટે થઈને થોડીક મેં ચપટી હળદર લીધી છે, તેની અંદર સાધારણ આપણે દૂધ નાખી દઈશું અને આને મિક્સ કરી લઈએ. આવી રીતના કલરવાળી વાટ કરીને રાખીએ ને તો ઉપરથી તે કડક થઈ જાય છે, જેના કારણે એકદમ સરસ વાટ સીધી રહેશે. તો આવી રીતના બધી વાટ આપણે પીળા કલરની પણ કરી લઈએ. તમારે બીજા કોઈ કલરની કરવી હોય તો તે પણ તમે કરી શકો છો. અહીં આપણે લાલ કલરની કરીએ, એવી રીતના જો તમારે ગુલાબી કરવી હોય તો કંકુની અંદર થોડુંક દૂધ નાખવાનું, એટલે કલર એનો આછો થઈ જશે, તો ગુલાબી કલરની પણ થઈ શકશે વાટ. તો જો બધી વાટ અહીં મેં આવી રીતના કલરવાળી કરી લીધી છે. તો પંચમુખી જે વાટ બનાવી હતી એને આપણે આવી રીતના જે દીવો હોય તેની અંદર મૂકી દઈશું. અને આવી રીતના કોઈ કોળિયું હોય તો તેમાં પણ તમે મૂકી શકો છો. હવે આ દીવામાં વારે વારે દિવેલ કે ઘી ન પૂરવું પડે એના માટેની ટ્રીક જોઈએ. અહીં મેં 1 વાટકી જેટલું ઘી ગરમ થવા રાખી દીધું છે. મેં અહીં ચોખ્ખું ગાયનું ઘી લીધેલું છે, તમે કોઈ પણ ઘી લઈ શકો છો. હવે આની અંદર આપણે 1 મીણબત્તી નાખી દઈએ. 5 રૂપિયાની 1 મીણબત્તી આપણે આની અંદર નાખીશું, એનાથી આપણા ઘણા બધા દીવા બનીને તૈયાર થઈ જશે. તો આવી રીતના તોડીને મીણબત્તીને આપણે નાખી દઈએ, અને જ્યાં દોરો નીકળ્યો છે તેને આપણે વાટ તરીકે ઉપયોગ કરી શકીશું. તેની સાથે આની અંદર થોડીક કપૂરની ગોળીઓ નાખી દઈએ. હું 10-12 ગોળીઓ નાખું છું. આવી રીતના કપૂર નાખવાથી, કપૂરના દીવા કરવાથી આજુબાજુનું વાતાવરણ એકદમ સરસ ચોખ્ખું રહે છે.
તો આને આપણે નીચે લઈ લઈએ. બધું ઓગળી ગયું છે. હવે અહીં મેં દવાનું ખાલી રેપર લઈ લીધું છે. તેનો ઉપરનો જે સિલ્વર ભાગ છે તેને આપણે કાપી નાખીશું. આપણે જનરલી આવા રેપર હોય, પેકેટ હોય, ખાલી તે ફેંકી દેતા હોઈએ છીએ, પણ આનો એકદમ સરસ મજાનો ઉપયોગ આપણે કરીશું. તો આવી રીતના ખાલી કરીને અંદરનો જે ભાગ છે ને વ્યવસ્થિત આપણે બહાર કાઢી લઈશું. અને આની અંદર આપણે એક એક વાટ આવી રીતના ઘીમાં બોળીને મૂકી દઈશું. ખાલી ઉપરનો ભાગ છે તે જ હું બોળું છું અત્યારે. તો બધી આવી રીતના ગોઠવ્યા પછી હવે આની અંદર આપણે જે મીણબત્તીવાળું જે ઘી હતું તે નાખી દઈશું. આવી રીતના તૈયાર રેડીમેડ ઘીવાળી વાટો મળતી હોય છે, જે એકદમ સરસ કડક રહેતી હોય છે. તો આવી રીતના આપણે ઘરે સરળતાથી બનાવી શકીએ છીએ. એવી રીતના તમે કોઈ પણ દીવા લઈ અને એની અંદર પણ મૂકી શકો છો. તો આવી રીતના બધા જ ભરીને આપણે ફ્રીજમાં રાખી દઈશું થોડીક વાર માટે, કલાક માટે. તમે કોઈ પણ ખાલી પ્લાસ્ટિકના ઢાંકણા હોય, ચમચી હોય, ગોળ ખાલી એ ગમે એમાં મૂકી શકો છો. અને આવી રીતના ચોકલેટના મોલ્ડ હોય તો એમાં પણ વાટ મૂકી અને આ ઘી પૂરી શકો છો. અને આપણે ફ્રીજમાં રાખીશું એટલે કલાકની અંદર આ જામી જશે અને એકદમ સરસ થઈ જશે. તો ખાલી એક દિવસનું કામ છે ને આખો તહેવાર આરામ રહેશે. તો જો અહીં મેં આને કલાક પછી ફ્રીજમાંથી કાઢી લીધા છે અને એકદમ સરસ કોળિયા સેટ થઈ ગયા છે. તો આવા રેડીમેડ કોળિયા પણ મળતા જ હોય છે. તો આપણે ઘરે ખૂબ જ ઓછી કિંમતમાં અને સરળતાથી ઘણા બધા બનાવી શકીએ છીએ. અહીં મેં સાદા કોળિયા લીધા છે, પણ તમે ઈચ્છો તો એને કલર પણ કરી શકો છો. અને મોલ્ડમાંથી જો એકદમ સરળતાથી નીકળી જશે. તો તમારે વધારે દીવા મૂકવા હોય તો એમાં મૂકીને કરી શકો છો. અને ચમચીમાં જે હતા એ પણ એકદમ સરળતાથી નીકળી જશે. ક્યારેક એવું થાય કે નથી નીકળતું તો સાઈડમાં તમે સહેજ પાતળું એવું પટ્ટીવાળું ચાકુ હોય ને એને આમ સહેજ ભરાવશો ને એટલે સરળતાથી નીકળી જશે. તો આવી રીતના જો તૈયાર કરીને રાખ્યા હોય તો દિવાળીના દિવસોમાં કામ ખૂબ જ સરળ થઈ જાય છે. અને આવી રીતના રેડીમેડ દીવા હોય ને તો બાળકોને આપણે કહીએ ને તો એ પણ મૂકી દેશે. અને જો આપણે જે આમાં મૂક્યા હતા દવાના રેપરમાં એ પણ કેટલા સરળતાથી નીકળી જાય છે. તો આવી રીતે કલરિંગ ઘીની વાટો રેડીમેડ ઘણી મોંઘી મળતી હોય છે, પણ આવી રીતે આપણે ખૂબ જ ઓછી મહેનતમાં અને સરળતાથી ઘરે બનાવી શકીએ છીએ. તો આજનો આ વિડીયો તમને જરા પણ ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરીને વધારે શેર કરજો. અને આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. થેન્ક્સ ફોર વોચિંગ એન્ડ એડવાન્સમાં બધાને હેપી દિવાળી. તો તમે પણ એક વખત આ ટ્રાય કરજો.